હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ અને કીર્તિસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સો ફ્રેન્ડ્સ, હું ફરી આવી ગઈ છું એક નવી રેસીપી સાથે જેનું નામ છે મકાઈનો લીલો ચેવડો. સો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. સો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે મકાઈનો લીલો ચેવડો બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ. મકાઈનો લીલો ચેવડો બનાવવા માટે આપણે લઈશું 4 થી 5 છીણેલી મકાઈ, 7-8 લીમડાના પાન, ખાંડ, ચટણી, હળદર, ધાણા જીરું, 2 ટેબલસ્પૂન લીંબુનો રસ, રાઈ, જીરું, મીઠું અને નાયલોન સેટ. અહીંયા મેં એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ લીધેલું છે જેને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ તતડી જાય પછી આપણે એમાં થોડું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ લીમડાના પાન, હવે છીણેલી મકાઈ એડ કરી દઈશું આપણે. સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે પેનને ઢાંકી દઈશું. 9 થી 10 મિનિટ આવી જ રીતે આપણે એને ઢાંકીને રાખીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. સો ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો અહીંયા આપણું તેલ થોડું છૂટું પડી ગયું છે એટલે કે આપણી મકાઈ એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે આની અંદર નાયલોન સેવ એડ કરી દઈશું. આપણે એને 1 મિનિટ માટે ઢાંકી દઈશું. સો ફ્રેન્ડ્સ, આપણો મકાઈનો લીલો ચેવડો તૈયાર છે જેને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. બાય.